શ્રી સુરત રાણા સમાજ મહિલા ફોરમ દ્વારા મહિલાઓને પ્લેટફોર્મ આપવા માટે ઉડાન 2022 અંતર્ગત વુમન બાઝાર એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરાયું છે। શ્રી સુરત રાણા સમાજ, શ્રી યુવા રાણા સમાજ સુરત અને શ્રી સુરત રાણા સમાજ મહિલા ફોરમ દ્વારા ઉડાન 2022ને લઈ વુમન બાઝાર એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરાયું છે। રાણા સમાજની મહિલાઓ આર્થિક રીતે સ્વનિર્ભર બને તે હેતુ સાથે આ એક્ઝિબિશનનું 5 ઓગસ્ટ શુક્રવારના રોજ રુસ્તમપુરા ખાતે આવેલ કોમ્યુનિટી હોલમાં આયોજન કરાયું હતું, જેનું ઉદ્ઘાટન મેયર હેમાલીબેન બુદાવાલાના હસ્તે કરાયું હતું। ચંપાકલીબેન સી જરીવાળા, હું સુરત રાણા સમાજ મહિલા ફોરમની પ્રમુખ છું। આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ, કેટલા વર્ષની મહેનતથી સતત ચાલતો રહ્યો છે? આજે રુસ્તમપુરા કોમ્યુનિટી હોલ સુરત ખાતે છેલ્લા 3 વર્ષથી એટલે 2018, 2019 અને અત્યારે 2022માં આ અમારા ત્રીજો પ્રયાસ છે। સુરત રાણા સમાજની બહેનો આર્થિક રીતે પગભર બને અને પોતાનું આર્થિક ઉપાર્જન મેળવે અને પરિવારના આર્થિક સહયોગમાં મદદરૂપ થાય એ હેતુસર અમે આ સમાજની બહેનોને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે અને એમને મારફતે જે કંઈ ઘરમાં બનતી પ્રોડક્ટ છે, કાપડની મટીરિયલ છે, ડ્રેસ, સાડી, સેલા, હોમમેડ પ્રોડક્ટ, નેઇલ આર્ટ, બેકરી પ્રોડક્ટ, ફૂડ સ્ટોલ, સેલા, બનારસી સાડીઓ, કુર્તી, ડ્રેસ મટીરિયલ, વેસ્ટર્ન આઉટફિટ, તે ઉપરાંત રાખડી અને ભગવાનના વાઘા, આ બધી વસ્તુઓ જાતે પણ બનાવે છે અને પરચેસ કરીને એ લોકો અહીં આ એમને સ્ટોલ આપવામાં આવ્યા છે। અત્યારે 35 સ્ટોલ આપેલા છે અમે અને આ કાર્યક્રમ 3 દિવસ ચાલશે, 5, 6, 7 ઓગસ્ટ 2022 સવારે 9 થી રાત્રે 9 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલશે અને આ કાર્યક્રમમાં 35 સ્ટોલમાં લગભગ 115 જેટલી બહેનોએ ભાગ લીધો છે અને સમાજે જેમને આ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે આત્મનિર્ભર થવા માટે, એમાં એ લોકો ભાગ લઈને પોતાના જીવનમાં કંઈક આગળ વધવાનો પ્રયત્ન કરશે। સુરત રાણા સમાજ મહિલા ફોરમ દ્વારા ઉડાન એક્ઝિબિશન 2022નું આયોજન કરવામાં આવ્યું છે। ખૂબ જ મોટી સંખ્યામાં સમાજની બહેનોએ ભાગ લીધો છે। 2018 ઉડાન એક્ઝિબિશને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો। ત્યારબાદ 2021માં કોરોના કાળ દરમિયાન અમે એક્ઝિબિશન ડીલે રાખ્યો હતો અને ત્યારબાદ ફરી એક વખત 2022માં આ ઉડાન એક્ઝિબિશન કરી રહ્યા છે। કુલ 40 સ્ટોલ આ એક્ઝિબિશનમાં રાખવામાં આવ્યા છે અને જ્યાંથી અમે આ એક્ઝિબિશન માટેની જાહેરાત કરી ત્યાંથી ખૂબ જ સારી એવી એન્ટ્રી પણ આવી, ઘણા બધા પરંતુ પણ સારો પ્રતિસાદ મળ્યો। રુસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે 3 દિવસ એટલે કે તારીખ 5, 6, 7 ઓગસ્ટ આ 3 દિવસ અહીંયા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવશે। સુરત શહેરની જનતાને એટલું કહીશ કે આપ સૌ અમારા સમાજની આ બહેનોને મોટિવેશન કરવા માટે જરૂર પડે। એમની જે કળા છે એના વચ્ચે એમનું જે વેચાણની વસ્તુઓ છે એને આપ સૌ